નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સંઘટકતા આપણે પૂરી કરી. અવકાશીય અને બંધારણીય સંઘટકતા જે છે એની વિશેની આપણે માહિતી જોઈ. હવે આપણે એના થોડાક MCQ, બહુ બધા તો નહીં પણ થોડાક એવા MCQ જે છે નીચે કરી હજી આપણે MCQ જોશું, પણ ટોપિકની આરે આપણે 10 જેટલા MCQ જોઈ એટલે તમને ઓલમોસ્ટ જે છે ને આખું પિક્ચર ક્લિયર થઈ જાય કે કઈ રીતે આની અંદરથી MCQ માં ક્વેશ્ચન જે છે પૂછાય. પહેલી પ્રાયોરિટી જ્યારે મેં તમને ભણાવતો હતો ત્યારે એવું કીધું કે તમને અણુસૂત્ર જે છે મેઇન યાદ રહેવા જોઈએ. મેઇન અણુસૂત્ર એટલે મેં તમને કીધા હતા કે 4 સવર્ગાંક 6 સવર્ગાંક અને પ્રકાશીય સંઘટકો માટે હું હોવું જોઈએ. ઓલી જે 4 સંઘટકતા છે બંધારણીય સંઘટકતા એ તો ઈઝી છે, એની અંદર કોઈ એવી રોકેટ સાયન્સ વાળી વાત નથી કે જે આપણને ખબર પડે નહીં. પણ હવે અહીંયા તમારે ખાસ જોવાનું છે કે કઈ રીતે આ MCQ આવે. અત્યારે આપણે ધીમે ધીમે સોલ્વ કરશું, પણ આજે 10 MCQ છે એની ઉપરથી જે છે તમારે અનુમાન લગાડી દેવાનું કે ક્વેશ્ચન્સ પૂછાય છે સંઘટકના, તો એ આ રીતે સોલ્વ કરવાના થશે. અને જે તમને મટીરીયલ આપ્યું છે એમાં જે ક્વેશ્ચન છે ને ફટાફટ સોલ્વ કરીને મેઇન સ્પીડ જે છે તમારે વધારે છે, કેમ કે આની અંદરથી જે ક્વેશ્ચન પૂછાય છે એ સ્કોરિંગ જે છે ને એ ક્વેશ્ચન કરે એટલે કે એના પૂરેપૂરા માર્ક આપણે ત્યાંથી લેવાના છે. બને તો વધારે વાત ન કરતા આપણે MCQ તરફ જઈએ. પહેલો MCQ અહીંયા તમે જોવો ને કેવું કીધું છે કે જે ભૌમિતિક સંઘટકતા દર્શાવે છે તે સંકીર્ણ આયનને સૂચવો. એટલે કે કોણ આપેલ ચાર માંથી છે. તમારે અહીંયા બધા પ્રશ્નને જે છે ને ઈ કોણ બનેગા કરોડપતિની જેમ જ સમજવાનું છે. મને તમારે અમિતાભ બચ્ચન નથી ગણવાનું, પણ ખુદ તમે હોટ સીટ ઉપર બેઠા છો ને એવું તમારે માની લેવાનું છે. ને છેલ્લો ઓલો 7 કરોડ વાળો પ્રશ્ન છે ને ઈ તમે મોકી ગયા છો તો જે છે ને ઈ MCQ સોલ્વ કરવાની કાક ફિલિંગ છે ને આખી અલગ છે. CrH2O4 Cl એટલે હવે મેં એક બનાવતો હતો જોતા તો અહીંયા MA4B2 અહીંયા આગળ તમે જુઓ તો આ MA5 MA3B અહીંયા તમે જુઓ તો MA6 અહીંયા તમે જુઓ તો MA5B. બરાબર, આમ તો તમે જુઓ તો આ MA6 જ તે જે છે કે કેમ કે CN છે, હવે આમાં નાઇટ્રોજન દાન જે છે કરે છે. આમ જો અહીંયા તમે આવી થાપ ખાઈ શકો. આ ઓલું મેં તમને કીધું ને એમ્બિડેન્ટેડ લિગેન્ડ કે અલગ અલગ જે છે ઈ લિગેન્ડ એક હોય પણ દાતા પરમાણુ અલગ અલગ હોય. એટલે આ જે છે ને MA6 એવું તમે કઈ હદે જે છે કહી શકો. એટલે MA5B આપણે લઈએ કેમ કે દાતા પરમાણુ અલગ અલગ છે. હવે યાદ કરો જ્યારે આપણે વર્ષો પહેલા ભણ્યા હતા બધામાં સવર્ગાંક તો 6, આ ત્રણમાં સવર્ગાંક 6 છે, આની અંદર 4 છે. સવર્ગાંક 4 હોય ને એવા સંયોજનો જે છે ઈ ક્યાં હતા કે જેમાં તમને જે છે ઈ જોવા મળતી હતી ભૌમિતિક સંઘટકતા. તો કે Ma2B2 બરોબર, પછી જે છે ઈ તમારી પાસે કઈ હતી તો કે Ma2B2 જેટલી ખાસ હતું, પછી MABCD અને Ma2BC આ ત્રણ જે એકદંતીય લિગેન્ડ હતા એની અંદર તમને ભૌમિતિક સંઘટકતા જોવા મળતી. એટલે આ પહેલું જે છે આમ નંબર કેન્સલ થઈ જાય. એની પછી તમે જુઓ તો MA6 એની અંદર કદાપી જોવા ન મળે. આમ જોઈને ખબર પડી જાય કે પહેલો સવર્ગાંક 6 MA5B તો આની અંદર નહીં જોવા મળે. તો વધુ આપણી આની અંદર બે MA4B2 એટલે તમારો જવાબ જે છે ને યાદ છે. એટલે આમનો મેં અહીંયા તમને આખી વસ્તુ સમજાવી પણ તમે હોશિયાર છો એટલે તમે તરત જે છે ને ઈ આને ટિક મારી દો એટલે 7 કરોડ તમારા ખાતામાં આવી ગયા એવું તમારે અત્યારે માની લેવાનું. એમાંથી તમારે જે કાંઈ સમજ હોય પછી મારે સમજી લેજો. એમ્બિડેન્ટેડ લિગેન્ડની હાજરીને કારણે સંકીર્ણ સંયોજનોની સંઘટકતા કાક આવી રીતની છે. PD C6H5 CN SCN twice અને PD C6H5 twice NCN twice. પ્રકારમાં પેલેડિયમ સંકીર્ણ ખાલી જગ્યા છે. એટલે કે કેવા પ્રકારની તમને સંઘટકતા જે છે એ દર્શાવે છે અહીંયા તમારે કહેવાનું છે. હવે અહીંયા લિંકેજ સંઘટકોને એટલે તમારે ખાસ એવું સમજી લેવાનું કે બંધન સંઘટકતા છે. એટલે એક તમને એવું કીધું છે બંધન સંઘટકતા. બીજું જે છે ને તમે ખાસ જો તો તમને કેવું છે સવર્ગ સંઘટકતા. હવે જો બંધન સંઘટકતા આપણે કોને કીધી હતી કે એમ્બિડેન્ટેડ લિગેન્ડ જ્યારે આપણને જોવા મળે. અહીંયા તમને એવું કીધું કે એમ્બિડેન્ટેડ લિગેન્ડ છે. જો એમ્બિડેન્ટેડ લિગેન્ડ હોય તો આપણે એની અંદર બંધન સંઘટકતા જોવા મળે. એટલે પહેલું જે છે એ ક્લિક થઈ ગયું કે બંધન સંઘટકતા જોવા મળે. હવે બીજી સંઘટકતા જે છે એ ખાસ આપણે ચેક કરવાની થાય તો કે સવર્ગીય જોવા મળે. પછી જે છે તમે જો તો આયનીકરણ અને ભૌમિતિક સંઘટકતા જે છે તમને નહીં જોવા મળે. એટલે કઈ જોવા મળશે બંધન સંઘટકતા તમને આની અંદર જોવા મળે. એની પછી તમે અહીંયા જો CO SO4 NH3 5. હવે આમાં જુઓ તો આમ ખાસ જો અહીંયા ફરીથી જો કે PD C6H5 twice SCN twice એટલે કે આ જે આખો ભાગ છે એની અંદર બંધન સંઘટકો તો તમને કહી દીધા બરાબર. એટલે સવર્ગ ભૌમિતિક અને આયનીકરણ આ ત્રણમાંથી હવે કોઈ શક્ય બનશે કે નહીં પાછું તમારે ખાસ વિચારવાનું છે બરાબર. 3.5 કરોડ આવી ગયા, 3.5 કરોડ લેવાના છે. એટલે આ ત્રણમાંથી કોઈ આવે છે કે નહીં ઈ મને કહેજો. જો ન આવડતું હોય તો સાથે સાથે પાછા હું ટ્રાન્સફર કરીશ. COSO4 NH3 5 Br
CO NH3 એટલે ટૂંકમાં આ બે સમાન છે. અહીંયા અંદરનો ભાગ બહારનો ભાગ જુદો જુદો છે. તો એને એવું પૂછ્યું છે કે સંયોજનો ખાલી જગ્યા સમઘટકતા દર્શાવે. બંધન દર્શાવે, સહજ સમઘટકતા દર્શાવે, આયનીકરણ સમઘટકતા દર્શાવે કે સમઘટકતા જોવા મળે નહીં. હવે પહેલું તમે જુઓ તો બંધન સમઘટકતા તો જોવા નહીં મળે કેમ કે આની અંદર કોઈ એમ્બિડેન્ટેડ લિગેન્ડ નથી. સવર્ગ સમઘટકતા તે જે છે તમને જોવા નહીં મળે કેમ કે સવર્ગ સમઘટકતાની અંદર થાય કે અંદરો અંદર જે લિગેન્ડ હોય ને એ લિગેન્ડ અંદરો અંદર હેરફેર કરે એટલે એ વસ્તુ જોવા નહીં મળે. આયનીકરણ આને જોઈને તમારા મગજમાં ખ્યાલ આવે કે આયનીકરણ જોવા મળે. પણ અહીંયા આયનીકરણ કેમ નહીં જોવા મળે? આપણે આયનીકરણ સમઘટકતા કોને કહીએ કે જેમાં વજન અને જે ઘટકો છે એનું પ્રમાણ જે છે કેવું એક સમાન હોય. પણ એમાં જ્યારે આયનીકરણ થાય તો એ આયનીકરણને અંતે જુદા પડતા જે આયનો એની સંખ્યા જુદી જુદી હોય તો એને આપણે આયનીકરણ જે છે એ સમઘટકો એવું કહેતા. પણ આમાં આયનીકરણ સમઘટકો એ શક્ય નહીં બને કેમ કે અહીંયા Br અને Cl છે. તો આપણો જે ઓપ્શન થશે ને એ ડી ઓપ્શન થશે. હવે અહીંયાથી જે છે એ શરૂ થાય એની પછી તમે જુઓ કે CrH2O6Cl3 જાંબલી અને CrH2O5Cl કાંસની બાર Cl.H2O ભૂખરો લીલો વચ્ચે કેવા પ્રકારની સમઘટકતા જોવા મળે છે? પહેલી વસ્તુ બંધન સમઘટકતા તમને નહીં દર્શાવે કેમ કે H2O છે એ એમ્બિડેન્ટેડ લિગેન્ડ છે એમાં ખાલી ઓક્સિજન જ દાન કરે. આયનીકરણ સમઘટકતા જે છે એ તમને નહીં જોવા મળે કેમ કે આયનીકરણ સમઘટકતામાં જો છૂટો તો Cl આયન જ પડે છે ખાલી આયનોની સંખ્યા અલગ અલગ હોય. આયનીકરણ સમઘટકતામાં આયનીકરણોની સંખ્યા નહીં જોવાની એટલે કે જે આયનો છૂટા પડે છે એની સંખ્યા નહીં પણ છૂટા પડતા આયનો ક્યાં છે એ ખાસ જોવાનું થશે. સહજ સમઘટકતા જોવા નહીં મળે સ્વાભાવિક જ વાત છે કેમ કે ઓલા લિગેન્ડની હેરફેરી હોય કે દર્શાવતું નથી. આમ તો આટલું બધું મેં તમને કીધું એટલે તમને ખાસ રિવાઇઝ થાય એટલે પણ આને ખાસ ધ્યાનથી જો તો દ્રાવક યોજન આવે ઓલું મેં તમને કીધું હતું કે પાણીનો અણુ અંદર ઓલો જેમ જેમ છૂટો પડતો છે કે એમાંથી જે એનો રંગ છે એ રંગ તમને અલગ અલગ જોવા મળે. અને તમે ખાસ ધ્યાનથી જો કે અત્યારે CrH2O6 છે તો આનો રંગ જાંબલી છે. હવે એમાંથી જે છે એક પાણીનો અણુ જે છે એ લોકોએ બહાર લઈને છૂટો આની હારે સંયોજકતામાં રાખ્યો તો CrH2O5 Cl Cl અને H2O તો એને કારણે આખો રંગ જે છે કેવો થઈ ગયો ભૂખરો થઈ ગયો. તો એને કેવી કહેવાશે? દ્રાવક યોજન સમઘટકતા કહેવાશે. નીચેનામાંથી કયું સંકીર્ણ બંધન સમઘટકતા જે છે દર્શાવે છે? હવે આને તમારે ખાસ જે છે ધ્યાનથી જોવાનું છે કે બંધન સમઘટકતા આની અંદર તમને શેમાં જોવા મળશે. ઓપ્શનને તમે ખાસ ધ્યાનથી જો 10 સેકન્ડ હું આમનામ જ રાખું છું. તમારા મગજમાં જે છે એવું જરૂરી નથી કે એક જ જવાબ આવે. બે જવાબ આવે તો તમને ટીક મારવાની જે છે એ હું અત્યારે છૂટી આપું છું પણ પેપરમાં એક જ આન્સર હશે. જો તો ખાસ આટલું મેં ફોડી નાખ્યું કે જવાબ બે આવે. જો પહેલો ઓપ્શન તમને કીધેલો છે કે CO NH3 5NO2 ઉપર 2+ છે. હવે જો NH3 તો એમ્બિડેન્ટેડ લિગેન્ડ છે ને બરોબર. તો વાત આવી NO2 ની તો NO2 એ એમ્બિડેન્ટેડ લિગેન્ડ છે નાઇટ્રોજન ને ઓક્સિજન દાન કરે એટલે આ જોવા મળે. H2O અને CO આ કાર્બોનાઇલ છે ને H2O છે એટલે આ બે આપણને જોવા મળશે નહીં એટલે ઓલા ઈ બે તો નહીં જ આવે. હવે વાત આવે આની તમે ખાસ ધ્યાન દીધો કે ClNH3 HCN એટલે ઓલો થાયોસાયનાઇડ નો જે છે એ થાયોસાયનાઇડ નો અહીંયા જે છે આપણે વાત કરીએ કે HCN માં સલ્ફર અને નાઇટ્રોજન બે દાન કરે એટલે આ જોવા મળે બરોબર. બે થયા ત્રીજો નો થાય કોઈ કારણ જવાબ કદાચ તો ઈ ભૂલ હોઈ શકે એવું તમારે ત્યાં ખાસ માનવાનું. FeEN2Cl તો અહીંયા જો AA2 એક દંતીય લિગેન્ડ છે અને Cl2 તો આમાં કોઈ એમ્બિડેન્ટેડ લિગેન્ડ જોવા નહીં મળે. એમ્બિડેન્ટેડ લિગેન્ડ ફિક્સ છે ઈ તમને ખ્યાલ આવી ગયો છે જે ઉદાહરણ લખેલા છે કે NO2 છે NO2 છે પછી HCN છે એ બધા જે કેવા છે એમ્બિડેન્ટેડ લિગેન્ડ કેવા છે. એની પછીનો જે ક્વેશ્ચન છે એમાં તમે જો કે નીચેનામાંથી કયું પ્રકાશ સંઘટકતા જે છે દર્શાવી શકે. એમાં જે છે એ તમને ક્વેશ્ચન્સ જે છે આપેલા છે એટલે કે જે ઓપ્શન આપેલા છે ઓપ્શનમાં કાંઈ આવી રીતે છે કે પહેલો જે ઓપ્શન તમને આપેલો છે એ આવી રીતે છે કે cis Pt NH3 twice Cl2 એટલે તમે આવી રીતે તે સીધું લખો એટલે તમે જુઓ કે M A2 અને B2 એની પછી B ની અંદર જે છે તમે જુઓ તો કાંઈ આવી રીતે દીધા છે કે ટ્રાન્સ પછી M AA2 B2 એની પછી C ની અંદર તમે જુઓ તો ટ્રાન્સ બરાબર ટ્રાન્સ M A2 અને એની પછી જે છે શું દીધા છે B2 D જે છે એમાં શું દીધા છે cis અહીંયા તમને આપ્યું છે CO AA M
A2 અને B2. હવે અણુસૂત્ર મેં અહીંયા તમને લખી દીધા છે. હવે તમારે વિચારવાનું છે આપણે સમઘટકતા જે છે એ ભણીને આવેલા છે. બરોબર, એટલે ખાસ એની અંદર અણુસૂત્ર ઉપરથી ચેક કરો કે cis Ma2B2 છે, trans Ma2B2 છે, trans Ma2B2 છે અને પછી આપણે શું તમને cis Ma2B2. સમઘટકો તો એટલે તમને જે છે ને આરામથી જે છે ખ્યાલ આવી જશે. બહુ એની અંદર કોઈ વસ્તુથી ખાલી તમારી ઉપર એટલે મૂકું છું કે તમને જે છે એક્ઝેક્ટલી અણુસૂત્ર એટલે લખી દીધા કે તમારું 50% કામ થઈ જાય આપણે પૂરું કરી દઈએ. એની પછીનો જે આ બાજુનો MCQ છે ને એમાં તમે ખાસ જો કે એવું તમને કીધેલું છે કે નીચેનામાંથી કયા સવર્ગ સંયોજન પ્રકાશ સમઘટકતા જે છે દર્શાવે. હવે અહીંયા ખાસ તમે જો કે IPMT ની અંદર પૂછાયેલો તે ક્વેશ્ચન છે. બરાબર, કે પેન્ટાએમાઇન નાઇટ્રાઇટ્રો કોબાલ્ટ 3 આયોડાઇડ. એટલે પહેલા તો અહીંયા તમને પેન્ટાએમાઇન આપેલું છે, પછી કોબાલ્ટ જે છે 3 આયોડાઇડ જે છે આપેલું છે. એટલે તમે ખાસ જો કે અણુસૂત્ર કાકા રીતનું છે કે આ M, બરાબર, એની પછી જે છે પેન્ટાએમાઇન એટલે A5, એની પછી છે નાઇટ્રાઇટો એટલે B. આ પહેલું તમે જો A5B ની અંદર તમને પ્રકાશીય સમઘટકતા જે છે એ ખાસ જોવા મળશે કે નહીં જોવા મળે? તો કે Ma5B ની અંદર પ્રકાશીય સમઘટકતા જોવા મળશે નહીં. એની પછી તમે જો ડાયમાઇન ડાઇક્લોરો પ્લેટિનિયમ 2 એટલે Ma2B2. તો આ Ma2B2 જે છે એની અંદર તમને પ્રકાશીય સમઘટકતા જે છે ઈ પ્રકાશીય સમઘટકતા જે છે જોવા મળશે નહીં. એટલે ખાસ તમે જો કે પ્રશ્ન તમને પૂછ્યું છે કે નીચેનામાંથી કયા સવર્ગ સંયોજનોમાં પ્રકાશ સમઘટકતા જોવા મળશે? એટલે પહેલાનું સૂત્ર આવું છે Ma5B એટલે આમાંની જોવા મળે, બીજામાં Ma2B2 એટલે એની અંદર ની જોવા મળે. ત્રીજાની અંદર તમે જો તમને કીધું છે ટ્રાન્સ પછી ડાઇસાઇનો. ડાઇસાઇનો એટલે તમારી પાસે અહીંયા CN2 એટલે મેં લખી નાખું A2 bis ethyl 1,2 ડાયમાઇન એટલે AA2 આવી રીતે હશે. બરાબર, આ તમને આપેલું છે ટ્રાન્સ વાળો ભાગ આપેલો છે એટલે આને વ્યવસ્થિત લખીએ તો આવી રીતે થાય કે આ AA2 અને B2. ટ્રાન્સપોઝિશન જે છે ને ટ્રાન્સપોઝિશનમાં કેવું હશે કે એકબીજાની સામે જે છે એ 90 અંશના ખૂણે જે છે ગોઠવાયેલા છે. એટલે 90 અંશના ખૂણે તમે જોવો ને તો કઈ રીતની પરિસ્થિતિ હશે આ બાજુ આવો એટલે હું તમને કહી દઉં એટલે તમને આખી વસ્તુ ખબર પડે. ટ્રાન્સ એટલે એકબીજાની 180 અંશના ખૂણે જે છે ગોઠવાયેલા છે. સોરી, એટલે AA અહીંયા A, અહીંયા BB ને અહીંયા AA. હવે તમારે નક્કી કરવાનું કે આને તમે પ્રતિબિંબ દોરો તો અધ્યારોપિત થાય કે ન થાય. પહેલા ત્રણ થતા નથી એટલે ઓટોમેટિક ચોથો આન્સર જે છે એ તમારો બની જાય. એટલે અહીંયા તમે જો કે ટ્રીસ આવી રીતનું છે, ટ્રીસ ઇથિલિન ડાયએમાઇન. ઇથિલિન ડાયએમાઇન એટલે તમને કાકા આવી રીતે આપેલું છે કે M પછી જે છે એ શું થઈ જશે તો કે AA3 ઇથિલિન ડાયએમાઇન જે છે એ તમને આપેલું છે. એટલે ખાસ તમે જો કે ટ્રીસ ઇથિલિન ડાયએમાઇન કોબાલ્ટ 3 ક્લોરાઇડ એટલે નીચેનામાંથી કયા સવર્ગ સંયોજનો જે છે એ પ્રકાશીય સમઘટકતા દર્શાવશે. તો ખાસ તમે જોશો ને તો આનું તમે સમઘટકો જે છે આપણે દોરી તો આવી રીતે થઈ જશે કે પહેલા A પછી અહીંયાથી જે છે એ તમે જોશો તો AA, બરાબર, ને ત્યાર પછીથી જે છે તમે ખાસ જો અહીંયા આપણે જગ્યાનો થોડો વ્યવસ્થિત ઉપયોગ કરી લઈએ કે A એક લીગેન્ડ અહીંયાથી, એક લીગેન્ડ અહીંયાથી, અહીંયાથી AA, એક અહીંયાથી, એક આ બાજુથી, અહીંયાથી AA, એક અહીંયાથી ને એક અહીંયાથી. હવે ધારો કે જોવાનું દોરું તો કંઈક આવી રીતે થશે. બરાબર, AA માટે જે છે હું દોરું તો કંઈક આવી રીતે જે છે થાય કે અહીંયાથી જો આ AA એટલે એક આમ, પછી અહીંયા ધારો કે A એટલે એક અહીંયાથી, એક અહીંયાથી, ને અહીંયા ધારો કે A એટલે એક અહીંયાથી, એક અહીંયાથી. આને ઉપાડીને મૂકો એટલે બીજા ઉપર અધ્યારોપિત થાય નહીં. બરાબર, એટલે આમાં જે છે સિસ ઇથિલિન ડાયએમાઇન ની અંદર તમને નોર્મલ છે. આટલી બધી વાર ન લાગે જો તમને આનું સૂત્ર યાદ હોય તો. CONH3,4NO2Cl દર્શાવે છે. બરાબર, શું દર્શાવે છે તો કે બંધનને ભોગ અહીંયા આને જોવો એટલે તરત ખબર પડી જાય કે બંધન તો હશે જ. એટલે પહેલા ત્રણ ઓપ્શનમાંથી એક ઓપ્શન બને જે છે તમે ડી ઓપ્શનને કાઢી નાખો. બરાબર, પછી તમે જોવો કે તમને થોડું મગજમાં જે છે ને ઝબકારો થઈ જાય તો આવી રીતે થાય કે Ma4B2 એટલે ભૌમિતિક સંઘટકતા જોવા મળે. એટલે હું હોઉં ને તમારી જગ્યાએ તો આ ઓપ્શનને કાઢી નાખો એટલે તમે 50-50 કરો ને કોણ બનેગા કરોડપતિમાં. એટલે તો B અને D જે છે તમારા વયા જાય. વધે કોણ?
A અને C બંધન અને ભૌમિતિક આ બે જોવા મળે. હવે જોવાનું છે કે પ્રકાશીય જોવા મળે કે ન જોવા મળે. અને અહીંયા C ઓપ્શનમાં તમને આપેલું છે આયનીકરણ. MA4B2 ની અંદર પ્રકાશીય જે છે ન જોવા મળે. આયનીકરણ આની અંદર જોવા મળે. કેમ જોવા મળે કે આ બેને આમ તમે ફેરવી નાખો ને Cl અને NO2 તો એને કારણે અહીંયા તમને આયનીકરણ જોવા મળે. એટલે અહીંયા તમને જોવા મળશે બંધન, આયનીકરણ અને ભૌમિતિક સંઘટનતા જે છે એ જોવા મળે. બરાબર? એટલે ઈઝી ક્વેશ્ચન હતો, એવું આની અંદર કઈ વસ્તુ નતો. હવે પછીનો જે ક્વેશ્ચન છે ને એ તો આવી ગયું છે. ખાસ તમે એને જુઓ કે CO NH3 Cl2 માં કયા પ્રકારની સંઘટિતતા જોવા મળે. આ પહેલા ટીક જ મારી દેવાનું ભૌમિતિક. કેમ કે આ શું છે જો આ A4 અને B2. બરાબર? આવું તરત જોઈને તમારા મગજમાં જે છે એ લાઈટ થઈ જવી જોઈએ કે કઈ પ્રકારની સંઘટિતતા જોવા મળે. શેમાં પૂછાયેલો છે ખાસ તમે જોજો. એટલે ક્વેશ્ચન જે છે આ રીતના છે. પણ એ એટ અ ટાઈમ તમને આનું સૂત્ર યાદ હશે તો ન્યા મેળ આવશે, નહીંતર મેળ નહીં આવે. એની પછી તમે જુઓ કે CONH36 Cr CN6 અને CONH36 Cr NH36 કયા પ્રકારની સંઘટકતા દર્શાવે છે. હવે આ જે નો ભણ્યો હોય ને એને તો ન પૂછાય, પણ જે ખાલી થોડું ઘણું ભણ્યો હોય એને તમે પૂછો તોય ખબર પડે કે આમાં કયા પ્રકારની સંઘટકતા દર્શાવે. સવર્ગ સંઘટકતા જે છે એ તમને જોવા મળે. બરોબર? ખાસ ક્યાં પૂછાયેલો છે તમે જોતા જજો. પણ આવું ખબર હોવું જોઈએ. આમ તમે આવું ભણેલા જ ન સીધે સીધા પકડીને બેઠો તો સ્વાભાવિક જ છે નહીં આવે. હવે સવર્ગ સંઘટકતા કેમ કહેવાય કે તમે જુઓ કે અહીંયા CO, અહીંયા NH36 અને અહીંયા CN6 આ બે અંતરો અંદર ફેરવાય છે. અહીંયા CO CN6 અને CR CN6 તો અહીંયા આ બે અંતરો અંદર જે છે ફેરવાય છે. પછીનો જે ક્વેશ્ચન છે એમાં તમે જુઓ કે સંકીર્ણ PTPY NH3 ઓહો એટલે આવું કોણ સૂત્ર છે M A B C અને D. હવે M A B C D જે છે તો અહીંયા તમે જો આના કેટલા સમઘટકો શક્ય બને તો કે આના સમઘટકો કઈ આવી રીતે દોરવાના થાય. બરાબર? પહેલા જે છે ઓલે pyridine એક દંતીય લિગેન્ડ છે. એની પછી અહીંયા લઈ લો NH3. એની પછી અહીંયા જોઈ લો Br. એની પછી અહીંયા જોઈ લો Cl. આ બે જે છે ને એકબીજાની આપણે ટ્રાન્સમાં છે. બરોબર? એટલે આને લઈ લો ટ્રાન્સ. આ બે એકબીજાની ટ્રાન્સમાં છે. એટલે આ એકને જે છે હું આમ ફેરવી દઉં થાપાડું મારી કે અહીંયા થઈ ગયું Br, અહીંયા જે છે થઈ ગયું pyridine. એટલે આ બે એકબીજાની આરે 90 અંશના ખૂણે છે. એટલે શેમાં આવી ગયા 6 માં. પ્લસ હું અહીંયા મૂકી દઉં NH3 ને અહીંયા હું મૂકી દઉં Cl. હવે પછી આ બે ની જગ્યા ફેરવી નાખ. આ બે ની જગ્યા ફેરવું ને એટલે કાંઈ આવી રીતે થશે કે Py પાણી. બરાબર? Py Br અહીંયા જે છે થઈ જશે NH3 ને અહીંયા થઈ જશે Cl. તો જો આ બે સીસ થયા અને એક ઓલો ટ્રાન્સફર ટોટલ સંઘટકની સંખ્યા જે છે તમને કેટલી જોવા મળે? 3 જે છે જોવા મળે. એની પછીનો અને છેલ્લો MCQ તમે જો 12 MCQ છે પણ કઈ રીતના MCQ છે કે તમને વધુમાં ક્રિટિકલ સિચ્યુએશન ક્યારે પડે વધીને કે જો તમને ઓલા UPSC નામકરણ જે આપેલો છે ને 20 30 ટ્રાક્સ પણ ઈ પ્રેક્ટિસ કરવી હોય તો ઈ 1 મિનિટ થી ઓછા સમયની અંદર ફટાફટ જે છે સોલ્વ થાય. નાઇટ્રોપેન્ટાઇમાઇન ક્રોમિયમ 3 ક્લોરાઇડ ખાલી જગ્યા પ્રકારની સંઘટનતા દર્શાવે છે. હવે પહેલી વસ્તુ જે છે કે 5 અને જે છે એક આપેલું છે એટલે અણુસૂત્ર જે છે ને કાકા આવી રીતે થાય કે MA5B. MA5B ની અંદર તમે જોવો તો પહેલી વસ્તુ કે બંધન સંઘટકતા જે છે એ બંધન સંઘટકતા આપણને જોવા મળે કેમ કે હું ભળી ગયો નાઇટ્રો ભળી ગયો એટલે એક આની અંદર જોવા મળશે મને બંધન સંઘટકતા. હવે હજી એક જવાબ આવે છે આની અંદર. બરોબર? પણ હું તમારી ઉપર મૂકું છું. એટલે મેં તમારી ઉપર એટલે મૂક્યું કે આ MCQ ની અંદર કોઈ એવા રોકેટ વાળા MCQ નથી કે જે હું તમને કહું અને તમને જે શીખવો એવી કોઈ ગણતરી નથી. જે સમઘટકોના જે 4 લેક્ચર છે ને એ 4 લેક્ચર ઉપરથી તમારે બધી વસ્તુ જે છે એ નક્કી કરવાની છે. ટૂંકમાં હજી એવું તો જે છે નોટ્સ ને જોઈ લો અથવા તો જે લેક્ચર અને રિવાઇઝ કરી લો એટલે આખી વસ્તુ તમને ક્લિયર થશે. ને પછી જેવા MCQ સોલ્વ કરવાની શરૂઆત કરશો ને એટલે તમને MCQ સોલ્વ કરવાની મજા આવશે કેમ કે એના જવાબ તમારી જાતે આવશે. તો આજે આપણે જોયું એ સમઘટકના થોડા જે છે MCQ છે તમને મેં ખાલી હિન્ટ આપી કે આ રીતે આના MCQ જે છે તમે ફટાફટ જે છે સોલ્વ કરી શકો. કેટલાક MCQ ના જવાબ એ તમારી ઉપર મૂકેલા છે એટલે એ પાસે તમારે મને કહેવાના છે. બરાબર? હવે પછી જે છે ને આપણે જોશું કે જે સવર્ગ સંયોજનોને ની અંદર બોન્ડિંગ કઈ રીતે જોવા મળે એટલે એની માટે આપણે બર્નના સિદ્ધાંત અને એની બધી જે છે ચર્ચા કરીશું. હું હવે આશા રાખીશ કે જે સમઘટકતાનો આખો ભાગ જે છે એ તમને ખાસ ખ્યાલ આવ્યો હશે.